હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું દાળ ચોખાના ખાટા ઢોકળા। તો એ માટે મેં અહીંયા 1 કપ ચોખા અને 1 કપ ચણાની દાળ લીધી છે। એને 6 કલાક માટે પલાળી રાખેલું। તો હવે આપણે એને મિક્સરના જારમાં લઈ અને ક્રશ કરીશું। તો આ રીતે જે વચ્ચેનો જાર આવે છે એ મેં લીધો છે। એમાં આપણે થોડું થોડું લઈ અને એકદમ સ્મૂથ થાય એવું ક્રશ કરી લઈશું। એમાં આપણે દહીં નાખીશું ક્રશ કરવા માટે। તો મેં અહીંયા ટોટલ 1 વાટકી ખાટું દહીં લીધું છે। તો આપણે થોડું થોડું અંદર મિક્સ કરી અને આપણે પીસીશું। તો હાલ મેં 2 થી 3 ચમચી જેટલું દહીં લઉં છું। હવે આને આપણે ક્રશ કરી લઈશું। તો આપણી દાળ પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો। આ રીતનું આપણે સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે। આમાં મેં ફરી 2 ચમચી જેટલું પાણી એડ કરી અને ફરી પીસી લીધું હતું। તો આ રીતે આપણે બધી દાળ ચોખાને પીસી લઈશું। તો આપણા બધા દાળ ચોખા પીસાઈ ગયા છે અને આ રીતનું આપણું બેટર તૈયાર કરવાનું છે। હવે જો તમે આને આથો લાવ્યા વગર જો તરત જ ઢોકળા બનાવવા માંગતા હોય તો પણ આના ઢોકળા સરસ બને છે। એમાં આપણે મસાલા કરી અને ઈનો ફૂડસોલ્ટ આવે છે એ નાખવાનું અને તરત જ તમે ઢોકળા બનાવી શકો છો। પણ મારી પાસે ટાઈમ છે એટલે હું એને 2-3 કલાક માટે રેસ્ટ આપીશ અને ઢાંકી અને 2-3 કલાક રહેવા દઈશું। તો આપણું બેટર તૈયાર છે। થોડું બેટર આપણું જાડું છે તો આપણે થોડું એમાં પાણી એડ કરીશું ને મિક્સ કરીશું। હવે એમાં આપણે મસાલા કરીશું। તો મેં અહીંયા આદુ મરચાં અને લસણને અધકચરા ક્રશ કરી લીધા છે એ એડ કરીશું। મરચાં તમારે તીખાસ પ્રમાણે લેવાના અને 10 જેટલી લસણની કળી લીધી છે અને 1 ટુકડો આદુનો લીધો છે। એમાં આપણે ચપટી જેટલી હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું। આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું આપણે। હવે બધું સરસ મિક્સ કરી લઈશું। આપણું બેટર હજી થોડું જાડું છે, થોડું પાણી એડ કરીશું ને સરસ મિક્સ કરી લઈશું। હવે આપણે દહીં નાખી છે એટલે થોડી ખટાશ થઈ છે, તો ખટાશને બેલેન્સ કરવા માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું। આનાથી બહુ મીઠું નહીં થઈ જાય પણ થોડી આપણી ખટાશ બેલેન્સ થશે। હવે બરાબર મિક્સ કરી લઈશું। તો આપણું બેટર સરસ મિક્સ થઈ ગયું છે અને આ રીતનું આપણું એની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની, આ રીતે પોરિંગ થાય એવી। હવે મેં ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે અને આ ડીશમાં પણ મેં નીચે તેલ લગાવી લીધું છે। હવે આપણે આમાંથી થોડું બેટર અલગ કાઢીશું। આપણે 1 ડીશ મૂકીએ તો એ ડીશમાં આવે એટલું બેટર અલગ લઈ અને એમાં આપણે સોડા એડ કરીશું। એકી માર્કા બધા સોડા આપણે બધા બેટરમાં એડ નહીં કરીએ। હવે એમાં આપણે 1 ચપટી જેટલા જ સોડા એડ કરીશું ને બધું સરસ મિક્સ કરી લઈશું। હવે આપણે આ ડીશ ગ્રીસ કરીને રાખી છે એમાં આપણું બેટર એડ કરી દઈશું। તો આપણા ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આ ડીશ આપણે એમાં મૂકી દઈશું। હવે ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ જેવું આપણે ચડવા દઈશું।
તો 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢોકળા ચેક કરી લઈએ. તો ફૂલ ગેસમાં જ આપણે આ ઢાંકણ લઈ લેવાનું, એટલે એનું પાણી અંદર ના પડે ડીશમાં. આપણી આ રીતે ડીશ લઈ સરી લઈ આ રીતે ચેક કરવાનું. જો ક્લીન આવે તો આપણા ઢોકળા તૈયાર છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને આપણે ડીશને બહાર લઈ લઈએ. તો આપણે ખમણને હવે 5-7 મિનિટ જેવા ઠંડો થવા દઈશું, પછી એને કટ કરીશું આપણા ઢોકળાને. તો આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે, હવે એને આપણે કટ કરી લઈશું. આ રીતે તમારે જેવા પીસ જોઈએ એ રીતે કટ કરી લેવાના. તો આપણા ઢોકળા કટ થઈ ગયા છે, હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા 2 ચમચી જેટલું વઘારિયામાં તેલ લઈ અને ગરમ કરવા મૂકી છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈને આપણે તતળવા દઈશું. તો આપણી રાઈ તતળવા લાગી છે, હવે ગેસ બંધ કરી એમાં આપણે 1 ચમચી જેટલા તલ એડ કરીશું અને 5-6 લીમડાના પાન એડ કરીશું. હવે આ વઘાર આપણે આપણા ઢોકળા ઉપર એડ કરીશું. હવે આપણે આ રીતે ઢોકળા ઉપર વઘાર એડ કરી દઈશું. તો આપણા ઢોકળા સરસ તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આપણા સરસ એકદમ જાળીવાળા આપણા ઢોકળા તૈયાર છે. તમે જુઓ, નજીકથી બતાવો એકદમ કેવી જાળી પડી છે અને એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા તૈયાર છે. એને તમે ગ્રીન ચટણી સાથે કે પછી ચા સાથે પણ, જો સવારના ચા સાથે બનાવવા હોય તો પણ સરસ લાગે છે. તો તૈયાર છે આપણા ખાટા ઢોકળા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.